Hey guys, welcome back to my channel. I am UrviJoshi and our today's topic is prosody. This content belongs to SAM 3 main English paper and the paper code is 307. બરોબર, આપણું લાસ્ટ યુનિટ છે પ્રોસડી. એની અંદર ઘણા બધા ટોપિક આપેલા છે આપણને, પણ એ ટોપિકને કવર કરતાં પહેલાં જરૂરી છે કે આપણે જાણીએ કે પ્રોસડી શું છે. ઓકે, સો મીનિંગ it is a study of a poetry's construction which includes meter, intonation, syllable, rhyme scheme or rhythm. તો જેમ ગુજરાતીની અંદર આપણે કોઈ પણ કવિતા હોય એને સ્ટડી કરીએ એને આપણે ઇંગ્લિશમાં કહીશું પ્રોસડી. ગુજરાતીની અંદર આપણે જ્યારે પણ પોએટ્રી જે હોય કવિતા હોય જેને આપણે સ્ટડી કરીએ એની અંદર ઘણી બધી વસ્તુને જોશું આપણે, એમાં કયો છંદનો ઉપયોગ થયો છે, કયા અલંકારનો ઉપયોગ થયેલો છે. બસ આ જ બધી વસ્તુને આપણે જ્યારે ઇંગ્લિશમાં કરશું ત્યારે એને કહીશું પ્રોસડી. એના સિવાય જોઈ લે એની ડેફિનેશન. ઇટ ઇઝ ધ સિસ્ટમેટિક સ્ટડી ઓફ વર્સિફિકેશન ઇન પોએટ્રી. એની એક સિસ્ટમેટિક સ્ટડી છે. વર્સિફિકેશનનો મતલબ થશે પોએટ્રી, જેને આપણે ઇંગ્લિશમાં ઓલ્સો વર્સ પણ કહીશું. ઓકે, વર્સ શબ્દ પણ પોએટ્રી માટે વપરાય છે. ની જે સ્ટડી છે એને આપણે કહીશું પ્રોસડી. એની અંદર અલગ અલગ વસ્તુ આવશે, જેમ કે રાઇમ, મીટર, ફૂટ, syllable વગેરે વગેરે વગેરે. રાઇમ, ઇટ ઇઝ અ રિપીટેશન ઓફ સિમિલર સાઉન્ડિંગ વર્ડ્સ, ઓર વધારે સિમ્પલ શબ્દમાં કહીએ તો સિમિલર રિપીટેશન સાઉન્ડિંગ વર્ડ્સ ઓફ લાસ્ટ વર્ડ ઓફ પોએમ્સ લાઇન. જ્યારે પણ કવિતા જે હોય એના અંત્ય જે શબ્દ હોય જેને આપણે ગુજરાતીમાં અંત્યાનુપ્રાસ કહીએ છીએ, હા બસ એ જ બરાબર. એની જે રાઇમિંગ સ્કીમ છે એને આપણે કહીશું રાઇમ. ફોર એક્ઝામ્પલ, ધ વુડ ઇઝ અ ડાર્ક એન્ડ ડીપ બટ આઈ હેવ પ્રોમિસીસ ટુ કીપ, માઇલ્સ ટુ ગો બિફોર આઈ સ્લીપ. તો ડીપ, કીપ એન્ડ સ્લીપ, આ થયું રાઇમ. આપણે જેને રાઇમિંગ વર્ડ્સ પણ કહીએ છીએ એ બરાબર. એક સરખા ઉચ્ચાર થતા શબ્દો જે હોય એને આપણે કહીશું રાઇમ, પણ આપણે અંતના શબ્દોને જ જોશું, એ ધ્યાન રાખવું. એના પછી છે રિધમ. A strong, regular, repeated pattern of movement or a sound. For example, Ruth listened to the rhythm of his breathing. બરોબર, એક સ્ટ્રોંગ અને રેગ્યુલર રિપીટેડ જે પેટર્ન છે એને આપણે કહીશું રિધમ. નાવ છે સિલેબલ્સ. સિલેબલ્સ શબ્દ તમને સૌથી વધારે સાંભળશો આ પેપરની અંદર, અને આ સિલેબલનો મતલબ થાય છે અ યુનિટ ઓફ પ્રોનાઉન્સિએશન હેવિંગ સ્ટ્રેસ્ડ એન્ડ અનસ્ટ્રેસ્ડ સાઉન્ડ, જેને આપણે ગુજરાતીમાં લઘુ ગુરુ કહીએ છીએ. બરાબર, જ્યારે તમે છંદ કરશો ત્યારે આ તમે સાંભળશો. અલંકાર તો જે ઇંગ્લિશમાં ફિગર્સ ઓફ સ્પીચ થઈ જશે. લઘુ ગુરુ જે આપણે કહીએ છીએ એ થશે ઇંગ્લિશમાં સિલેબલ્સ. ઓકે, સિલેબલ. હવે જો જેમ કે આપણે બોલીએ છીએ હોમ, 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 એમાં 1 સિલેબલ છે. ટેબલ, ટેબલ, ટેબલ. એવી રીતે તમે હોમને અલગ ના કરી શકો. હોમ એમ નથી બોલતા. હોમ, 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 1 સિલેબલ. ટેબલ, ટેબલ, ટે ઉપર ભાર આવે છે, બલ ઉપર નથી આવતો. સ્ટ્રેસ, અનસ્ટ્રેસ. જ્યાં ભાર આવે છે એને દર્શાવવા આપણે આ નિશાનીનો ઉપયોગ કરશું, અને જ્યાં ભાર નહીં આવે તેને દર્શાવવા આપણે યુ લખશું. ઓકે, લઘુ ગુરુ. ટેબલ, કેટલા થયા સિલેબલ? 2. ઓપન, ઓપન, ઓપન. ઓકે, સિલેબલ જે છે એ 2 પ્રકારના હશે, સ્ટ્રેસ્ડ એન્ડ અનસ્ટ્રેસ્ડ, એક્સન્ટ એન્ડ અનએક્સન્ટેડ. બરાબર, જેમ કે ટેબલ, પર્પલ, પર્પલ. બ્યુટીફુલ, બ્યુટીફુલ. બી યુ ઉપર વજન આવે છે, ટી ફૂલ ઉપર નથી આવતું. બ્યુટીફુલ. કેટલા સિલેબલ થયા? 1, 2, 3, 4. 4 સિલેબલ. પર્પલ, 1, 2. ચેર, ચેર. બરાબર, એક જ સિલેબલ છે અને સી ઉપર આવે છે. ચેર, 1 સિલેબલ. આ થયા સિલેબલ. આ સિલેબલને તમારે સૌથી વધારે ધ્યાનમાં રાખવાનું છે. આના અનુસાર આપણે આગળ કામ આવશે, અને આના અનુસાર તમે આને ઓળખશો કે આ આયમ્બિક છે, સ્પોન્ડી છે, એ બધું આપણે એના પરથી સમજશું. હવે એના પછી જે છે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ છે મીટર.
સો રિધમિક રિક્રિએટેડ પેટર્ન ઓફ સિલેબલ, જે રિધમિક પેટર્ન બનાવેલી હશે એને આપણે કહીશું મીટર. મીટર અલગ અલગ હશે, જેમ કે એક જ હશે 1 ફૂટ, તેને આપણે કહીશું મોનોમીટર. 2 ફીટ, બરાબર, આ એક વચન છે એટલે થયું ફૂટ, બહુવચન છે એટલે થશે ફીટ. 2 ફીટ એને કહીશું ડાયામીટર. 3 ફીટ ટ્રાયમીટર. 4 ફીટ ટેટ્રામીટર. 5 ફીટ પેન્ટામીટર. 6 ફીટ હેક્સામીટર. 7 ફીટ હેપ્ટામીટર. 8 ફીટ ઓક્ટામીટર. 9 ફીટ નોનામીટર. 10 ફીટ ડીકામીટર. એના પછી છે ફૂટ. ફૂટ શું છે? 1 સ્ટ્રેસ્ડ પ્લસ 1 અનસ્ટ્રેસ્ડ સિલેબલ, એનો મતલબ થાય છે ફૂટ. એક એવો શબ્દ કે જેની અંદર છે એક સ્ટ્રેસ્ડ સિલેબલ અને એક છે અનસ્ટ્રેસ્ડ સિલેબલ, એટલે એક એવો શબ્દ કે જેની અંદર લઘુ ગુરુ છે એને આપણે કહીશું ફૂટ. ફોર એક્ઝામ્પલ ટેબલ, તો આ થયું ફૂટ. બરાબર, તમારી એક્સરસાઇઝ છે આને હજી વધુ ડીપલી સારી રીતે સમજવા માટે કરીને, એ છે અન્ડરસ્ટેન્ડ, બાસ્કેટ, પેડ, બટરફ્લાય, થર્મોકોલ. થેન્ક યુ. આટલા જે શબ્દો છે એનું તમારે લઘુ ગુરુ કરવાનું છે, વિચ મીન્સ કે એના તમારે સિલેબલ માર્ક કરવાના છે, સ્ટ્રેસ્ડ, અનસ્ટ્રેસ્ડ, સ્ટ્રેસ્ડ, અનસ્ટ્રેસ્ડ. બસ આજના વિડીયોમાં આટલું જ છે. આ પ્રોસડી છે, આનું તમને લોંગ ક્વેશ્ચન ક્યાંય નહીં આવે, પણ મેં તમને સમજાવવા માટે કરીને પ્રોસડીની મિનિંગ, ડેફિનેશન, એના બીજા કયા કયા વર્ડ છે, જેમ કે વર્સિફિકેશન આપણે કહીએ છીએ, પોયમ જે છે એની સ્ટડી કરશે. તો સ્ટડીમાં શેનું સ્ટડી કરશે? એનું રાઇમિંગ સ્કીમનું સ્ટડી કરશું આપણે, એનું સિલેબલનું સ્ટડી કરશું, એના મીટર જે વાપર્યા છે એનું સ્ટડી કરશું. તો જે વસ્તુ સ્ટડી થાય છે પ્રોસડીની અંદર એ આપણે આની અંદર આપેલી છે. બરાબર, આટલું જ છે. આની અંદર તમને લોંગ ક્વેશ્ચન કંઈ નહીં આવે. બે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ છે સિલેબલ, જેને આપણે માર્ક કરવાના હશે, અને ફૂટ. બરાબર, આ બંને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને એક્સરસાઇઝમાં છે આ વર્ડ્સ તમને 1 2 3 4 5 એન્ડ 6, આ 6 વર્ડ્સ છે જેનું તમારે સ્ટ્રેસ અનસ્ટ્રેસ કરવાનું છે. દેટ્સ ઇટ ફોર ટુડેઝ વિડીયો ગાઈઝ. અને હા, તમારામાંથી જો કોઈ હોય કે જેમને ઓફલાઈન ટ્યુશન્સ માટેની કોઈ ઇન્ફોર્મેશન જોતી હોય રિગાર્ડિંગ મી, તો તમે મારા ટેલિગ્રામ જે ગ્રુપ છે એના સાથે જોઈન થઈ શકો છો. એની લિંક પર તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને હા, આ જે નોટ છે એની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. થેન્ક યુ સો મચ. મે ગોડ બ્લેસ યુ ટુ ઓલ. બાય બાય.